જન જનમાં દેવત્વ જગાવો, આ ધરતીને સ્વર્ગ બનાવો. પરમ પૂજ્ય પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી યુગ નિર્માણ યોજનાનો ઉદ્દેશ્ય જાહેર કર્યો કે મારા પ્રત્યેક મનુષ્યને દેવતા અને ધરતીને સ્વર્ગ બનાવીએ. આજની વિષમ પરિસ્થિતિઓમાં આ સંકલ્પ પૂરો કરવા માટે આવો જ્ઞાનની અખંડ જ્યોતિ અવિરત ધારાઓથી વહેતી કરીએ. ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પંડિત શ્રી રામ શર્મા આચાર્ય લિખિત ઋષિ ચિંતનના સાનિધ્યના કેટલાક અંશો આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. દરેક કામ ઈમાનદારી અને રૂચિથી કરો. જે પણ કામ કરો તેને આદર્શ, સ્વસ્થ, શ્રેષ્ઠ, પૂરું, સાચું અને શાનદાર રીતે કરો. પોતાની ઈમાનદારી અને દિલચસ્પીને પૂરી રીતે તેમાં જોડી દો. આ રીતે કરેલા ઉત્કૃષ્ટ કાર્યો જ તમારા ગૌરવની સાચી પ્રતિષ્ઠા અપાવવામાં સમર્થ બનશે. અધૂરા, અસ્તવ્યસ્ત, અપ્રિય, નકામા, ગંદા, નકલી, જૂઠા અને કાચા કામ કોઈ પણ મનુષ્યના સૌથી મોટા તિરસ્કારનું કારણ બને છે. આ વાતને તે જ માણસ સમજી શકે છે કે જેને જીવન વિદ્યામાં તથ્યોની જાણકારી હોય. પોતાની ટેવોમાં સુધારો, સ્વભાવનું નિર્માણ તથા દ્રષ્ટિકોણમાં સુધારો કરવો તે જીવન વિદ્યાના જરૂરી અંગો છે. હલકી ટેવો, ખરાબ સ્વભાવ અને સંકુચિત દ્રષ્ટિકોણવાળી કોઈ પણ વ્યક્તિને સભ્ય ગણી શકાય નહીં. તેને કોઈનો સાચો પ્રેમ અને વિશ્વાસ પ્રાપ્ત થઈ શકતો નથી. જીવન વિદ્યાના અભાવમાં જે સદાય હલકી કક્ષાની જ રહેશે, કોઈ મોટી સફળતા તેને ક્યારેય નહીં મળી શકે. કહેવાય છે કે મોટા માણસો હંમેશા વિશાળ હૃદય અને શ્રેષ્ઠ બુદ્ધિવાળા હોય છે. અહીંયા શરીરની લંબાઈ અને પહોળાઈનો ઉલ્લેખ નથી, પરંતુ દ્રષ્ટિકોણમાં સર્વશ્રેષ્ઠ અભિપ્રાય છે. જેમ કે જીવન પ્રત્યે પ્રેમ છે તેવો પોતાનો સુધાર છે. પોતાના દ્રષ્ટિકોણને સાચી દિશામાં વિકસાવે છે. ફળસ્વરૂપે તેમની વિચારણાની અનેક કામ કરવાની પદ્ધતિ એવી થઈ જાય છે કે એના આધારે માનતા દિવસે દિવસે તેમની નજીક આવતી જાય છે. અખંડ જ્યોતિ, જૂન 1961, પેજ નંબર 6, ગાયત્રી પરિવાર, જેતપુર, આપનું હાર્દિક સ્વાગત કરે છે.